ભાઈઓ બહેનો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મજેદાર, ટેસ્ટી અને હેલ્ધી લીલી દ્રાક્ષનો જ્યુસ। બજારમાં ગરમીની સિઝનમાં લીલી તાજી દ્રાક્ષ ખૂબ પ્રમાણમાં આવી રહી છે, તો ગરમીમાં આપણે દ્રાક્ષ ખૂબ ખાવી જોઈએ, જે આપણા શરીરને ગરમીથી રક્ષણ આપે છે અને ઠંડક પણ આપે। દ્રાક્ષમાં ખૂબ સારા પ્રમાણમાં વિટામિન સી હોવાથી શરીરને તંદુરસ્ત રાખે છે। તો ચાલો બનાવીએ લીલી તાજી દ્રાક્ષનો જ્યુસ। તો અહીંયા મેં 500 ગ્રામ લીલી તાજી દ્રાક્ષ લીધી છે, ખાંડ લીધી છે, શેકેલા જીરુંનો પાવડર લીધો છે, સંચર પાવડર, કારા મરીનો પાવડર અને સિંધવ મીઠું લીધું છે। સૌપ્રથમ તો આપણે દ્રાક્ષના દાણાને ડાળખીથી છૂટા પાડી લઈશું। અહીંયા મેં દ્રાક્ષને ચોખ્ખા પાણીથી ધોઈને સાફ કરી લીધી છે। આપણે આવી લાંબી અને મોટી દ્રાક્ષ લેવાની, જેથી કરીને તેમાં ગળપણ વધારે હોય છે। તો જુઓ, મેં એક બાઉલમાં બધા દાણા છૂટા પાડી લીધા છે। હવે મિક્સર જાર લઈશું। તેમાં બધા દ્રાક્ષના દાણાને જારમાં એડ કરીશું। ત્યારબાદ ખાંડ નાખીશું। અહીંયા મેં 2 ચમચી ખાંડ નાખી છે। તમે તમારી જરૂરિયાત મુજબ વધારે કે ઓછી લઈ શકો છો। 5 ચમચી સંચર એડ કરીશું। પછી 5 ચમચી સિંધવ મીઠું એડ કરીશું। પછી મરીનો પાવડર એડ કરીશું। પછી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું। બધા મસાલા નાખવાથી જ્યુસનો સ્વાદ સારો આવે છે। અહીંયા હું બરફના ટુકડા લઈ રહી છું, જેથી પાણીનો ઉપયોગ કરવો ના પડે। બરફના ટુકડાથી જ્યુસ ઠંડો રહે અને ઘટ પણ બને છે। હવે મિક્સર જારને બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી દઈશું। મિક્સર જારને ખોલીને જોયું તો આપણો દ્રાક્ષનો જ્યુસ બનીને રેડી થઈ ગયો છે। હવે એક મોટા બાઉલમાં ગળણીની મદદથી કાઢી લઈશું અને તેમાંથી નીકળેલા કૂચા અલગ પાડી દઈશું। તો જુઓ, આપણો લીલી દ્રાક્ષનો તાજો જ્યુસ પીવા માટે રેડી થઈ ગયો છે। હવે કાચના ગ્લાસ લઈશું, તેમાં બરફના ટુકડા નાખીશું। પછી ગ્લાસમાં દ્રાક્ષનો જ્યુસ ભરીશું। પછી તેમાં દ્રાક્ષના નાના નાના ટુકડા નાખીશું। પછી ઉપર ફ્રૂટ મસાલો એડ કરીશું। ફ્રૂટ મસાલો નાખવાથી જ્યુસનો સ્વાદ ખટમીઠો લાગે અને ટેસ્ટી લાગે। તમે મારી આ રીતથી ઘરે લીલી દ્રાક્ષનો જ્યુસ બનાવો અને ગરમીમાં જ્યુસ પીને તમે પણ તાજા રહો। કેવો લાગ્યો આ વિડીયો? જો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ।